નમસ્કાર, અનસલિક ફૂડ્સમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, હું છું મિતા. આજે આપણે એકદમ નેચરલ હર્બલ પેય તુલસી સુધા બનાવીશું. તુલસી સુધા બેઝિકલી તુલસીમાંથી પ્રિપેર કરવામાં આવે છે. ખાસ કરીને શિયાળામાં શરદી, કફ, ખાંસી એ બધી સમસ્યાઓ વધી જતી હોય છે અને જો દવા લઈને મટાડવા જઈએ તો પાચન શક્તિને પણ અસર થઈ જતી હોય છે. તો આ એક એવું નેચરલ ડ્રિંક્સ છે જેને ચાની જેમ જ પ્રિપેર કરવાનું હોય છે અને ગરમ ગરમ જ પીવાનું હોય છે. એનાથી તમારી શરદી, કફ ને ખાંસીની સમસ્યાઓ તો દૂર થાય છે જ, સાથે સાથે પાચન શક્તિ વધારે છે, ભૂખ ઉગાડે છે અને એમાં આપણે બિલકુલ ખાંડનો ઉપયોગ નહીં કરીએ, એને ગોળમાંથી જ બનાવીશું. અને ટેસ્ટની વાત કરીએ તો એ ચા કરતા પણ વધારે સ્વાદિષ્ટ લાગે છે. એટલે જો તમે ચા છોડવા માંગતા હો તો ચાની બદલે પણ તમે આ પીણું પ્રિપેર કરીને એન્જોય કરી શકો છો અને ટેસ્ટ તો બહુ જ સરસ લાગે છે. તમે જાતે બનાવીને પીશો ત્યારે જ અનુભવ કરશો કે ખૂબ જ સરસ છે. તો હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે, ઇઝીલી પ્રિપેર પણ થઈ જાય છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો તમે. અને એને કેવી રીતે બનાવવું તે હવે આપણે જોઈ લઈએ. ભગવાનને પ્રસાદ પણ આપણે તુલસી દળ મૂકીને ધરાવતા હોઈએ છીએ. તો એ જ વસ્તુ તુલસીનું મહત્વ દર્શાવે છે કે માણસ જાત માટે તુલસી કેટલી ગુણકારી છે. તમને જો ફ્રેશ તુલસી મળી જાય તો એ સૌથી સારી બાબત છે. અને જો તુલસી અવેલેબલ ના હોય તો માર્કેટમાં જે તુલસીનો તૈયાર પાવડર મળે છે તેમાંથી પણ તમે આ ડ્રિંક બનાવી શકો છો. 1 લીટર પાણીમાં મિક્સ કરવા માટે અહીં મેં 1 નાના કપ જેટલા તુલસીના પાન લીધા છે. સાથે 1 કપ જેટલો મેં ફ્રેશ ફુદીનો લીધો છે. અને તુલસી સુધાને સરસ સ્વાદ અને સુગંધ આપવા માટે આપણે તેમાં થોડું લેમન ગ્રાસ પણ મિક્સ કરીશું. અને લેમન ગ્રાસ ના હોય તો તુલસી અને ફુદીનામાંથી પણ આ પીણું બનાવી શકાય છે. સૌથી પહેલાં લેમન ગ્રાસને કાતર વડે કાપીને તેના નાના ટુકડા કરી લેવાના અને પછી આ ત્રણેય વસ્તુને પાણી નાખી અને બરોબર ધોઈને આપણે સાફ કરી લઈએ. અહીં મેં 1 લીટર પાણી ઉકળવા મૂકી દીધું છે. તેમાં આપણે તુલસી, લેમન ગ્રાસ અને ફુદીનો એને મેં પાણીથી બરોબર ધોઈને સાફ કરી લીધા છે. તેને મિક્સ કરીએ. એકવાર હલાવીને પાણીમાં સરસ રીતે મિક્સ કરી લઈએ અને 15થી 20 મિનિટ માટે આપણે તેને ઉકાળી લેવાનું છે. અને અહીં મેં 2 ઇંચ જેટલા આદુને છીણીને લીધું છે. અરાઉન્ડ 2 ટીસ્પૂન જેટલું આદુનું છીણ મિક્સ કરીએ. આનું ટેસ્ટ આપણે ચા જેવો જ તૈયાર કરવાનો છે, પણ આમાં આપણે બિલકુલ ખાંડ મિક્સ નહીં કરીએ. એની બદલે આપણે 15થી 20 ગ્રામ જેટલો દેશી લાલ ગોળ આવે છે, કેમિકલ વગરનો, તે મિક્સ કરીએ. એકવાર હલાવીને બધું સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખીને લગભગ 15થી 20 મિનિટ માટે આ બધું જ આપણે ઉકળવા દેવાનું છે. હવે આ બધું જ જેમ જેમ ઉકળશે તેમ તેમ આ બધી જ હર્બ્સ આપણે મિક્સ કરી છે એની બધી જ પ્રોપર્ટી પાણીમાં મિક્સ થશે અને પાણીનો કલર એકદમ ડાર્ક થતો જશે. લેમન ગ્રાસ અને તુલસી એ બંનેના સ્વાદ અને સુગંધ જળવાઈ રહે એટલા માટે ઢાંકીને આપણે તેને 15 મિનિટ માટે ઉકળવા દઈએ. હવે 15 મિનિટ પછી આપણે જોઈ રહ્યા છીએ કે પાણી સરસ રીતે ઉકળી ગયું છે અને તુલસી, લેમન ગ્રાસ આ બધું કૂચા જેવું થઈ ગયું છે અને પાણીનો કલર એકદમ સરસ ડાર્ક ચા જેવો થઈ ગયો છે. હવે આ સ્ટેજ પર હું અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો તજનો પાવડર મિક્સ કરું છું. તમારી પાસે જો તજનો પાવડર ના હોય તો તમે અહીંયા ચાનો મસાલો પણ મિક્સ કરી શકો છો. અને આમાં તમારે બિલકુલ મીઠું એટલે કે સોલ્ટ મિક્સ નથી કરવાનું. આ બધું જ સરસ રીતે ઉકળી ગયું છે અને અહીં આપણે જોઈ રહ્યા છીએ કે પાણીનો કલર એકદમ ડાર્ક થઈ ગયો છે. અને અહીં આપણે જેટલું પાણી ઉકળવા મૂક્યું હતું એનાથી લગભગ 30% જેટલું પાણી ઓછું થઈ ગયું છે. તો હવે આપણું તુલસી સુધા તૈયાર છે. ગેસને બંધ કરી દઈએ અને એક સ્ટેનરની મદદથી આને ગાળી લઈએ. શિયાળામાં આપણે મોર્નિંગ ટી આદુ અને ફુદીનો નાખીને તો બનાવતા જ હોઈએ છીએ. હું સવારની ચામાં લેમન ગ્રાસ પણ મિક્સ કરું છું. લેમન ગ્રાસ એન્ટીઓક્સિડન્ટ છે અને તે તમારું ડાયજેશન પણ સુધારે છે. સાથે આપણે તુલસી, ફુદીનો અને આદુ મિક્સ કર્યા છે. તે શરદી, કફ અને ખાંસી મટાડે છે અને ભૂખ પણ લગાડે છે. એટલે આ તુલસી સુધા એક એપિટાઇઝર પણ છે. તમારા ઘરે ડિનર કે લંચ હોય તો એના પહેલાં તમે વેલકમ ડ્રિંક તરીકે પણ સર્વ કરી શકો છો.
તુલસી સુધાને આ રીતે ગળી લીધા પછી હવે આપણે તેમાં લીંબુ મિક્સ કરીએ. તમારા ટેસ્ટ મુજબ અહીં તમે અડધું કે પછી આખું લીંબુ પણ મિક્સ કરી શકો છો. સાથે અંદર જે ગોળ મિક્સ કર્યો એ પણ તમારા ટેસ્ટ મુજબ તમે થોડો વધારે ઓછો મિક્સ કરી શકો છો. તુલસી સુધાને ગરમ ગરમ જ સર્વ કરવાનું હોય છે, તો એક થર્મોસમાં ભરીને 7 થી 8 કલાક માટે તમે તેને સ્ટોર પણ કરી શકો છો. તો તુલસી સુધા ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં પણ તે ખૂબ જ સરસ લાગે છે. અને જે લોકોને ચા પીવાની ખૂબ આદત હોય, તે ચા ઓછી કરવા માંગતા હોય કે છોડવા માંગતા હોય, તો જરૂરથી એકવાર આ તુલસી સુધા બનાવીને ટ્રાય કરજો. અને શિયાળામાં તો તુલસી સુધા ખાસ બનાવીને પીવું જોઈએ. શરદી, કફ અને ખાંસી મટાડે છે, સાથે જ તમને સ્ફૂર્તિ આપશે અને તમારી ઇમ્યુનિટી સિસ્ટમ પણ મજબૂત કરશે. તો જરૂરથી બનાવીને ટ્રાય કરજો. અમદાવાદમાં યોજાયેલા સાત્વિક ફૂડ ફેસ્ટિવલમાંથી જ્ઞાન સંસ્થાનું મેં એક પુસ્તક ખરીદેલું, તેમાંથી મેં આ તુલસી સુધા બનાવ્યું છે. તો જ્ઞાન સંસ્થાનો હું આભાર માનું છું અને વિડીયો જોવા માટે તમારો પણ થેન્ક યુ.